વલસાડ તાલુકાના અલદરુ ગામના એક વિદ્યાર્થી જણે આર્થિક સ્થિતિના કારણે અભ્યાસ નહીં છોડી રાજ્ય સરકારની સહાય વડે ઇલેક્ટ્રિકલ એન્જિનિયર કરી કેનેડાની કોલેજમાં એડમિશન મેળવ્યું હતું. સપ્રાંત સમયમાં ચાલી આવેલ લોકવાયકા મુજબ કે આર્થિક સ્થિતિ સારી હોય તો જ અભ્યાસ કરી શકાય એ વાતને સુરજોલાના પલસાણા તાલુકાના હલદરુ ગામના એક મધ્યમ વર્ગીય પરિવારના વિદ્યાર્થીએ ખોટી સાબિત કરી છે અને અથાગ મહેનત અને સરકારની સહાય સાથે ઉચ્ચ ડિગ્રી મેળવી છે. હલદરુ ગામે રહેતો સફવાન ખાન પઠાણ 1-10 અભ્યાસ ગામની શાળામાં મેળવ્યો અને 12th માં આર્થિક સ્થિતિ સારી ના હોવા છતાં ઉચ્ચ અભ્યાસનો ધ્યેય રાખ્યો. રાજ્ય સરકારની ફી અંગે સહાય પણ મેળવી અને ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ સુધી અભ્યાસ પૂર્ણ કર્યો. સફવાન પઠાણના પિતા મહેબૂબ ખાન પઠાણ પોતે વ્યવસાય કપડા અસ્ત્રી કરીને ગુજરાન ચલાવે છે, છતાં બાળકોના અભ્યાસમાં કચાસ નહીં રાખી સિદ્ધિ હાંસલ કરાવી હતી. સફવાને પહેલા રાજ્ય સરકારની મદદ વડે એન્જિનિયરિંગમાં એડમિશન લીધું. બારડોલીની ઉમરાખ તેમજ તાજપુરમાં અભ્યાસ પૂર્ણ કર્યો. બાદમાં IELTS પરીક્ષા માટે ફી નહીં ભરી શકતા યુટ્યુબના માધ્યમ વડે માહિતી મેળવી પરીક્ષા આપી, જેમાં 7 બેડ મેળવી કેનેડાની લેમ્બર્થ કોલેજમાં એડમિશન લીધું. કોરોના કાળના પગલે કેનેડા નહીં જઈ શકતા સુફાન ઓનલાઈન અભ્યાસ કરી રહ્યો છે. હું મહેબૂબ ખાન નાઝિર ખાન પઠાણ, રહેવાસી હલદરુ. હું મારા બાળકો માટે 2 શબ્દ બોલું છું કે જે બાળકો કંઈક એમ વિચારતા હોય કે પૈસા વગર આપણે ભણી નહીં શકીએ, એ વાત મારે ઘરે નથી ઉતરતી. કેમ કે હું પણ એકદમ સામાન્ય ઘરનો એક અસ્ત્રી કરવાવાળો વ્યક્તિ, 60-70-100 રૂપિયા રોજ કમાવાળો વ્યક્તિ. આજે મારા 3 બાળકો છે, 2 બેબી અને 1 બાબો. મોટી બેબીને MBA કરાવ્યું, બીજી બેબીને MCA કરાવ્યું અને 3જા બાબાને ઇલેક્ટ્રિક એન્જિનિયર બનાવ્યો. તો એની જે ફી હતી એ ફેરવાલાયક નહીં હતો, પછી પણ મેં હિંમત હાર્યા વગર લોન લઈ કે ટ્રસ્ટોમાંથી મદદ લઈ ભણાવ્યા અને લોકોને મેં વાત કરી. જે આપણા ગુજરાતની પ્રજા એટલી મયાળું છે કે મને પૈસાની મદદ કરી અને જે મેં બાળકોને ભણાવ્યા એમાં બહુ ગૌરવ અનુભવું છું. હું એક અસ્ત્રી કરવાવાળો વ્યક્તિ જ્યારે આજે બાળકો માટે 2 લાખ રૂપિયા MBA, MCA, આ 3જા બાળક માટે 5 લાખ રૂપિયા જેવી રકમ મને સરકારશ્રી તરફથી, ગુજરાત સરકાર તરફથી મળી, પછી ગામ લોકોના જે હિન્દુ અને મુસ્લિમ બંધે કોમના લોકોએ મને સાથ આપીને આજે મારા બાળકોને મેં સારી રીતે અને ભણાવ્યા અને આજે બેબીએ નોકરીઓ પણ કરે છે અને મારો બાબો જે છે અત્યારે હાલ કેનેડાની જવા માટેની તૈયારીમાં છે. ઓલરેડી એનો રિઝા બી આવી ગયો છે અને આ કોરોના કારણને લઈને થોડું કામ અમારું અટકું છે અને એ બી આસાન અને પૂર્ણ થઈ જશે એવી અમારી આશા છે. અને આ જે કંઈ થાય છે તે માલિક અને માલિકની સાથે પબ્લિકનો બી સાથ ઘણો છે અને મેં આ વસ્તુ પૂરી કરી એમાં બહુ ગૌરવ અનુભવું છું અને ગામ લોકોનો કે જે આપનાર વ્યક્તિઓનો ખૂબ ખૂબ આભાર છે. મારું નામ સફવાન ખાન મહેબૂબ ખાન પઠાણ, ગામ હલદરુ. મેં 1-10 સુધીનો અભ્યાસ હલદરુની હાઈસ્કૂલમાં જ કર્યો. ત્યારબાદ મેં ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગમાં ડિપ્લોમા કર્યું વિદ્યા ભારતી ટ્રસ્ટ પોલિટેકનિક ઉમરાખમાંથી. ત્યારબાદ મારા સારા પર્સન્ટેજના કારણે મને TFW સ્કીમ દ્વારા FETR કોલેજ બારડોલીમાં ફ્રી સીટમાં ભણ્યો. ત્યારબાદ ગવર્મેન્ટની વિવિધ સહાય લઈને મારો અભ્યાસ પતાવ્યો. એન્જિનિયરિંગમાં ટોટલ 6 વર્ષનો ખર્ચ ગુજરાત સરકારે ભર્યો. ત્યારબાદ મેં IELTSની એક્ઝામમાં એપિયર થયો અને જાત મહેનતથી જ ખુદ જ યુટ્યુબના વિડીયો જોઈ અને વિવિધ મટીરિયલ સર્ચ કરીને નેટ પરથી જ ભણીને મેં IELTSમાં 7 બેન્ડ મેળવ્યા. ત્યારબાદ મારી એમ તો મારી ગરીબીના કારણે મેં યુનિવર્સિટીમાં કેનેડામાં એડમિશન મળી શકતે અને સારું રિઝલ્ટ પણ હતું, પણ મેં લેમ્પટન કોલેજ મિસિસાગા ખાતે એડમિશન મેળવ્યું અને ત્યારબાદ કોરોનાને લીધે મારા વિઝા આવ્યા છતાં મેં 2 સેમેસ્ટર સુધી જઈ શક્યો નહીં અને મેં 2 સેમેસ્ટરનો અભ્યાસ ભારતમાં રહીને જ પતાવ્યો અને મને 2nd સેમેસ્ટરમાં બેસ્ટ સ્ટુડન્ટ ઓફ ધ ટર્મનો એવોર્ડ લેમ્પટન કોલેજે આપ્યો છે.
આગળનો શું પ્લાન છે? જે આગળનો ડિસેમ્બરમાં મેં કેનેડા ખાતે જઈ આગળનો અભ્યાસ પતાવીશ અને ત્યારબાદ જે પણ આગળ પ્રોસેસ હશે એટલે કે ભણીશ, જો ફાઇનાન્શિયલી કોઈ સપોર્ટ મળે તો હું ભણીશ. કેનેડા નહીં જઈ શકવાનું કારણ શું હતું? કેનેડા નહીં જઈ શકવાનું કારણ મુખ્ય કારણ એ હતું કે એપ્રિલમાં જે સેકન્ડ વેવ ઇન્ડિયામાં આવ્યો હતો તેના લીધે કેનેડિયન ગવર્મેન્ટે ડાયરેક્ટ ફ્લાઇટ બેન કરી હતી અને ઇનડાયરેક્ટ રૂટથી જવામાં મને ખર્ચ ઘણો હતો, 2-3 લાખ રૂપિયા, અને ત્યારબાદ પણ શક્યતા ઓછી હતી કે કેનેડા સહી સલામત પહોંચી જઈએ.